સબસ્ક્રાઇબ કરો ગામઠી કિચનને ને બેલ આઇકોન દબાવો લેટેસ્ટ કુકિંગ વિડીયો જોવા માટે। નમસ્તે ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે। આજે આપણે શાક ભરવાનો મસાલો કેવી રીતના બનાવવો તે જોઈ લઈ। આ મસાલાથી આપણે 5 થી 6 જાતના શાક ભરીને બનાવી શકીએ। ઘણીવાર આપણે મોડું થતું હોય તો શાક બનાવી અને ઉપર પણ શાકની ઉપર આ મસાલો છાંટી દઈએ તો ભરેલા શાક જેવો ટેસ્ટ આવે છે। તો આને કેવી રીતના બનાવવો તે ચાલો જોઈ લઈએ। ભરેલા શાકનો મસાલો બનાવવા માટે મેં અહીંયા 1 કપ મગફળીના બી લીધા છે। તમારે ગમે તે વાટકી કે મેઝરમેન્ટ કપ હોય તે વાટકીનું માપ સેટ કરી લેવાનું અને થોડા થોડા એકદમ સ્લો ગેસ ઉપર આપણે થોડા થોડા શેકી લેશું। મગફળાના બી આપણા થોડા થોડા શેકાઈ ગયા છે। વધારે આને એકદમ લાલ નથી કરવાના, પણ થોડા થોડા જ શેકવાના છે। થોડા થોડા શેકાઈ જાય એટલે આપણે આને એકદમ સરસ ઠંડા થવા દેશું અને એક નાનું મિક્સર જાર લઈ અને એમાં દરદરું પીસવાનું છે। ફાઇન પેસ્ટ નથી કરવાની, જેથી કરીને શાકનો ટેસ્ટ એકદમ સરસ આવશે। તો હવે આને ઠંડા થવા દઈશ અને પછી હું પીસી લઈશ। તે જ પેનમાં આપણે અહીંયા ચણાનો લોટ લીધો છે, બેસન, તે 2 કપ લેશું। ગમે તે વાટકીનું માપ સેટ કરવું અથવા તો ગમે તે મેજરિંગ કપનું માપ તમે કરી શકો છો। એકદમ સ્લો ગેસ રાખી અને ધીમે ધીમે શેકતા જાશું અને સતત ચલાવવાનું, નહીંતર નીચે ચોટી જશે અને દાજ પડી જશે। થોડો થઈ જાય એટલે એકદમ સરસ સ્મેલ આવશે અને એકદમ બ્રાઉન કલર આપણે નથી કરવાનો। એમાં આપણે અડધી વાટકી તલ લીધા છે, તે પણ લઈ લેશું એટલે તલ પણ એકદમ સરસ શેકાઈ જશે અંદર જ। તલ પણ અંદર થોડા થોડા સરસ શેકાઈ ગયા છે। હવે આપણે સૂકા ટોપરાનું ખમણ લીધું છે, તે પણ 1 વાટકીથી થોડુંક ઓછું છે, એટલે 1 વાટકી જેટલું જ છે આમ તો। તે લઈ લેશું અને બધું સરસ મિક્સ કરી દેશું। જો તમારે લીલું નાળિયેર લેવું હોય તો ત્યારે ભરવા ટાઈમે, શાક ભરવા ટાઈમે જ નાખવાનું, પણ આમાં આપણે 3 મહિના માટે સ્ટોર કરવાનું હોય એટલે આપણે સૂકા ટોપરાનું ખમણ લેવાનું છે। બધું સરસ શેકાઈ ગયું છે, તેમાં હવે આપણે 5 ચમચી જેટલી હિંગ નાખશું। 1 વાટકી ધાણા જીરું પાવડર લીધો છે। ધાણા જીરું પાવડરનું પ્રમાણ વધારે જ રાખવાનું છે, તો જ એકદમ સરસ ટેસ્ટ આવશે। 5 ટેબલ સ્પૂન અને અડધી વાટકી કાશ્મીરી લાલ મરચું અને તીખું મરચું 2 મિક્સ લીધું છે। 1 ટેબલ સ્પૂન હળદર લઈ લેશું। સ્વાદ પ્રમાણે મીઠું લેશું, પણ અહીંયા હું તમને બતાવીશ કે 1.5 ટેબલ સ્પૂનથી થોડુંક વધારે લઈ જ લેવાનું છે, કારણ કે આપણે થોડી ક્વોન્ટિટી વધારે છે। ગેસની ફ્લેમ બંધ કરી દેશું। ગરમ મસાલો 1 ટેબલ સ્પૂન, 1 ટેબલ સ્પૂન આમચૂર પાવડર। આમચૂર પાવડર ના નાખવું હોય તો શાક બનાવવા ટાઈમે તમારે લીંબુ નાખવાનું રહેશે। આ બધું જ આપણે એક બાઉલમાં લઈ લેશું। બધું એક બાઉલમાં આપણે લઈ લીધું છે। હવે આપણે બનાવેલો સિંગદાણાનો ભૂકો લઈ લેશું। સરસથી મિક્સ કરી દેશું અને મિક્સ કર્યા પછી આપણે ચાખી લેવાનું છે કે આમાં મીઠું તો ઘટતું નથી ને। બીજા મસાલા તો આપણે પ્રમાણસર જ લીધા હોય, પણ મીઠાનું ખાસ ચેક કરી લેવાનું, અથવા તો અત્યારે ના નાખો તમે તો શાક બનાવતી વખતે નાખવાનું રહેશે। પણ આમાં આપણે એટલા બધા ચડિયાતા મસાલા લીધા છે કે શાક બનાવતી વખતે શેની આપણે જરૂર નહીં પડે। લઈ અને ચાખી લઈ, એકદમ સરસ ટેસ્ટ છે, મીઠાની પણ જરૂર નથી। હવે આ ઠંડુ થઈ જાય એટલે આપણે એરટાઇટ કન્ટેનરમાં ભરી અને ફ્રીજમાં મૂકી દેશું। અને જો આ મસાલો તમારે બહાર રાખવો હોય તો 1 મહિના સુધી રહેશે અને ફ્રીજમાં રાખવું હોય તો 3 મહિના સુધી રહેશે। તો ફ્રેન્ડ્સ, કેવી લાગી રેસીપી આજની? સારી લાગે તો લાઈક ને શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન દબાવજો। આવજો ફ્રેન્ડ્સ।
છે.